नमस्कार विद्यार्थी मित्रों, जय स्वामीनारायण, जय श्री कृष्ण। आजनो अभ्यास धोरण 9, विषय गुजराती, विषयांग पाठ नंबर 12, सखी मार्कंडी। साहित्य प्रकार छे ललित निबंध, एटले के अहीं सखी मार्कंडी ये आपणो प्रवास निबंध छे। तो पाठनी शुरुआत करिए। पाठ नंबर 12, सखी मार्कंडी। काका साहेब कालकर, लेखक, जन्म 1/12/1885, अवसान 21/8/1981। दत्तात्रेय बाळकृष्ण कालेलकर, तेमनुं पूरुं नाम शुं छे? दत्तात्रेय बाळकृष्ण कालेलकर, मूळ महाराष्ट्रना सतारा वतनी हता। गुजरात विद्यापीठमां अध्यापक अने आचार्य पदे रह्या हता। गुजरात विद्यापीठनी अंदर अध्यापक अने आचार्य पद पर रही सेवा आपी हती। मातृभाषा एमनी मराठी, એમની માતૃભાષા કઈ છે? મરાઠી। હોવા છતાં તેમણે ગુજરાતી ભાષામાં ઉત્તમ સાહિત્ય સર્જન કર્યું છે। કાકા સાહેબ કાલેલકરની માતૃભાષા મરાઠી હોવા છતાં ગુજરાતી ભાષામાં સારું એવું સાહિત્ય સર્જન કર્યું છે, અને તેથી જ ગાંધીજીએ તેમને કયું બિરુદ આપ્યું છે? સવાઈ ગુજરાતી તરીકે એમને ઓળખાવ્યા છે, કારણ કે તેમની માતૃભાષા મરાઠી છે અને ગુજરાતી ભાષામાં આટલું બધું સારું સર્જન આપેલું છે એના માટે ગાંધીજી એમને સવાય ગુજરાતી નામનું એક બિરુદ આપ્યું છે। સાહિત્ય સર્જન જોઈએ તો ગંગા મૈયા, યમુના રાણી, ગંગા મૈયા પછી યમુના રાણી, ઉભિયાન વઈ, નર્મદા, દક્ષિણ ગંગા, ગોદાવરી તેમના ગદ્ય લેખન શૈલીના ઉત્તમ નમૂના છે। હિમાલયનો પ્રવાસ, બ્રહ્મદેશનો પ્રવાસ, પૂર્વ આફ્રિકામાં ઉગમનો દેશ, જાપાન તેમના પ્રવાસ વર્ણનના ગ્રંથો છે। રખડવાનો આનંદ, જીવનનો આનંદ, જીવન લીલા તેમના નિબંધ સંગ્રહો છે। સ્મરણ યાત્રા, ઉતરાતી દિવાલોમાં અનુક્રમે શૈશવ અને જેલ જીવનના પ્રસંગોનું સુંદર વર્ણન છે। સ્મરણ યાત્રા એની અંદર બાળપણનું વર્ણન આપેલું છે, અને ઉતરાતી દિવાલો એની અંદર જેલ જીવનનું વર્ણન આપેલું છે। કાલેલકર ગ્રંથાવલીમાં તેમનું સમગ્ર સાહિત્ય ગ્રંથસ્થ થયેલું છે, સચવાયેલું પડ્યું છે। તેમને સાહિત્ય અકાદમી એવોર્ડ દિલ્હી તથા પદ્મ વિભૂષણ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા। વિદ્યાર્થી મિત્રો, આ લેખક પરિચય થયો। હવે પાઠમાં શું કહે છે તે કે કાકા સાહેબ કાલેલકરનો પ્રવાસ નિબંધ, સખી માર્કંડી, ભારતની નદીઓ વિશેના એમના પુસ્તક લોકમાતામાંથી લેવામાં આવેલો છે। તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન પૂછાઈ શકે, સખી માર્કંડી પાઠ શેમાંથી લેવામાં આવેલો છે? તો એમનું પુસ્તક છે લોકમાતા, એમાંથી આ પાઠ લેવામાં આવ્યો છે। આપણી સંસ્કૃતિમાં નદીને આપણે શું કહીએ છીએ? માતા। આપણી સંસ્કૃતિમાં નદીને માતા કહી, પણ નિબંધમાં લેખકે આપણી ભારતીય સંસ્કૃતિમાં નદીને આપણે શું કહીએ છીએ? માતા કહીએ છીએ, પણ આ નિબંધમાં લેખકે નદીને પોતાની સખી રૂપે આલેખી છે। નદીને શું કહે છે? પોતાની સખી, પોતાની બહેનપણી કહે છે। લેખકના ગામ પાસેથી વહેતી માર્કંડેયની સાથે એમનું બાળપણ વીત્યું હોવાથી એક વિશેષ ભાવ એની સાથે અનુભવ્યો છે। લેખકના ગામ પાસેથી વહેતી આ માર્કંડી અને
એના કારણે એમનું બાળપણ પણ ત્યાં જ વીત્યું હોવાથી એક વિશેષ ભાવ એની સાથે અનુભવ્યો છે. માર્કંડીનું સૌંદર્ય, આ માર્કંડી નદીનું સૌંદર્ય, એની સાથેની મૈત્રી એટલે કે મિત્રતા, નિકટતા, નજીકનો સંબંધ વર્ણવીને લેખકે નદીનું અલગ સ્વરૂપ અહીંયા પ્રગટ કર્યું છે. વિદ્યાર્થી મિત્રો, હવે પાઠની શરૂઆત કરીએ તો સખી માર્કંડી, માર્કંડી એ નદીનું નામ છે. માર્કંડી શું નામ છે? નદીનું નામ છે, ખાસ ધ્યાન રાખવાનું. શું દરેક નદી માતા હોય છે? શરૂઆતમાં જ લેખકે આપણને પ્રશ્ન કર્યો, જવાબ પણ એ જ આપે છે કે શું દરેક નદી માતા હોય છે? તો ના, માર્કંડી તો મારી નાનપણની સખી છે. આ માર્કંડી નદી છે એ તો મારી નાનપણની સખી છે. એ એટલી નાની છે કે એને હું મોટી બહેન તરીકે પણ ન ઓળખાવી શકું. એટલી બધી નાની છે કે એને હું મારી મોટી બહેન તરીકે પણ ઓળખાવી શકતો નથી. અમારા ખેતરમાં ઉમરાના ઝાડ તળે, અમારા ખેતરમાં ઉમરાનું જે ઝાડ છે, ઝાડનું નામ છે ઉમરો, તો ઉમરાના ઝાડની નીચે બપોરની છાયામાં બેઠો હોઉં ત્યારે માર્કંડી નદીનો મંદ મંદ પવન જરૂર બોલાવવાનો. માર્કંડી નદીનો જે મંદ મંદ પવન છે મને જરૂર બોલાવવાનો. માર્કંડીને કાંઠે કેટલી વાર બેઠો છું અને પવનના મોજાથી ડોલતા ઘાસના પાન કલાકો સુધી જોયા કર્યા છે. શું કહે છે? આ માર્કંડી નદીના કિનારે હું કેટલી વાર બેઠો છું અને પવનના મોજાથી હલક ડોલક કરતા ડોલતા એવા ઘાસના જે પાન છે કલાકો સુધી હું જોયા કરું છું. માર્કંડીને કાંઠે અસાધારણ અદ્ભુત એવું કશું નથી. માર્કંડીને કાંઠે અસાધારણ અદ્ભુત એવું કશું નથી એટલે કંઈ જોવા જેવું એટલું બધું કંઈ જ નથી. જો અહીંયા કહે છે આપણને ખાસ ફૂલો નથી, જાત જાતના રંગવાળા પતંગિયા પણ નથી, રૂપાળા પથરાય નથી. આ નદીના કિનારે રૂપાળા સુંદર એવા પથરા પણ જોવા મળતા નથી. પોતાના કલકુજિતથી, પોતાના કલકલ એવા મીઠા અવાજથી ચિત્તને, આપણા મનને અસ્વસ્થ કરે એવા નાના મોટા પ્રપાત ક્યાંથી જ હોય? એવા નાના મોટા પ્રપાત એટલે કે નાના મોટા એવા પાણીના જે ધોધ એ પણ ક્યાંથી હોય? એવું પણ નદી કિનારે આપણને ક્યાંય કશું જ જોવા મળતું નથી. તો ત્યાં છે શું? ત્યાં છે ફક્ત પ્રેમાળ શાંતિ. ત્યાં માત્ર શું જોવા મળે છે? માત્ર ને માત્ર પ્રેમાળ શાંતિ આપણને ત્યાં જોવા મળે છે. કોણ કહે છે? લેખક કાકા સાહેબ કાલેલકર. ત્યાર પછી ભરવાડો કહે છે કે આ માર્કંડી વૈજનાથના ડુંગરમાંથી આવે છે. ભરવાડો કહેતા હતા કે આ માર્કંડી તો ક્યાંથી આવે છે? વૈજનાથના ડુંગરોમાંથી આવે છે અને મને એનું મૂળ શોધવાની કદી ઈચ્છા થઈ નથી. લેખક કહે છે કે આ નદી ક્યાંથી આવે છે, શું છે, એનું મૂળ શોધવાની મને ક્યારેય ઈચ્છા થઈ નથી. અમારા તાલુકાનો નકશો હાથમાં આવે તોય એમાં માર્કંડીની લીટી હું ન શોધું. અમારા તાલુકાનો નકશો જો હાથમાં આવી જાય ને તો એ નકશામાં પણ હું ક્યારેય અમારી આ માર્કંડી નદીની જે લીટી દોરેલી હોય નકશામાં હું ક્યારેય શોધું નહીં. કેમ કે એ એમ કરવા જઉં તો એ મારી સખી મટી જાય અને શું બની જાય? મારા માટે નદી બની જાય. નકશામાં જો હું માર્કંડી નદીને શોધવા જઉં તો એ મારી સખી ના રહે, એ મારા માટે શું બની રહે? પછી નદી બની રહે. મને તો એના પાણીમાં મારા પગ બોળીને બેસવાનું જ ગમે છે. માર્કંડી નદીમાં મારા પગ બોળીને બેસવાનું મને બહુ ગમે છે કે પગ મૂક્યો કે તરત જ ખડખડ ખડખડ એવો અવાજ શરૂ થાય. નાનપણમાં અમે કેટલી વાતો કરતા, બાળપણમાં તો કે આ નદી સાથે અમે ઘણી બધી વાતો કરતા. એકબીજાનો સહવાસ જ અમારા આનંદને માટે બસ થતો. શું કહે છે? એકબીજાનો સહવાસ. લેખક કહે છે કે મારો અને માર્કંડી નદીનો બંનેનો એકબીજા સાથેનો જે સહવાસ છે, અમે જે સાથે રહેતા, એ જ અમારા આનંદના માટે બહુ થઈ ગયું, એ જ અમારો સંતોષ છે. માર્કંડી શું બોલે છે તે સમજવાની હું દરકાર ન કરું. માર્કંડી શું બોલે છે તે સમજવાની હું ક્યારેય પરવા કરું નહીં. દરકાર એટલે કે પરવા. શું બોલે છે એને હું ક્યારેય પરવા ન કરું અને હું જે બોલું એનો અર્થ કરવા માર્કંડી ન થોભે.
હું જે કંઈ બોલું છું એનો અર્થ કરવા માટે માર્કંડી નદી ક્યારે થોભે નહીં, ક્યારે ઊભી ના રહે, એ તો સતત એનું વહેવાનું કામ કરતી હોય. અમે એકબીજાને ઉદ્દેશીને બોલીએ છીએ ને એટલું જ બંનેને બસ હતું. માર્કંડી નદી અને હું, અમે બંને એકબીજાને જે ઉદ્દેશીને બોલીએ છીએ, એકબીજાને બોલાવીએ છીએ ને એટલું જ અમારા માટે બસ હતું, એટલે એટલું જ અમારા માટે સંતોષ. ભાઈ બહેન ઘણે વર્ષે મળે એટલે એકબીજાને હજાર સવાલ પૂછે. ભાઈ બહેન ઘણા વર્ષે ભેગા થાય ને તો એકબીજાને હજાર સવાલ પૂછે, પણ એ સવાલો પાછળ જિજ્ઞાસા નથી હોતી. એ સવાલો પૂછવાની પાછળનું કારણ કંઈક આતુરતા, કંઈક નવું જાણવું એવું નથી હોતું, એ તો પ્રેમ વ્યક્ત કરવાનો એક પ્રકાર હોય છે. સવાલો પૂછવાનું કારણ શું છે તો કે એ તો ભાઈ બહેનનો એકબીજા પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરવાનો એક પ્રકાર હોય છે. સવાલ 100 પૂછ્યો અને જવાબ 100 મળ્યો એ તરફ ધ્યાન રાખવા જેટલી સ્વસ્થ વૃત્તિ પ્રેમ મિલન વખતે ક્યાંથી રહે? રહે ના રહે? વિદ્યાર્થી મિત્રો, પ્રેમ મિલન વખતે આપણે કયો સવાલ પૂછ્યો છે, સામેથી કયો જવાબ મળ્યો છે, બરાબર, એટલી સ્વસ્થ વૃત્તિ આપણી એ વખતે રહેતી નથી. કયા વખતે? પ્રેમ મિલન વખતે. તો વિદ્યાર્થી મિત્રો, પાઠમાં ખબર પડી આપણો પાઠ અધૂરો છે, પરંતુ આજે અહીં સુધી રાખીશું. આવતા લેક્ચરમાં આ પાઠને આગળ વધારીશું. તો વિદ્યાર્થી મિત્રો, સખી માર્કંડી પાઠમાં તમને ખ્યાલ આવ્યો હશે આજનું તમારું હોમવર્ક પાઠ્યપુસ્તકમાંથી જોઈ શબ્દ સમજૂતી એટલે કે તેના શબ્દાર્થ, એની અંદર આવશે સમાનાર્થી શબ્દ, વિરુદ્ધાર્થી શબ્દ, રૂઢિપ્રયોગ, આ બધું જ સારા અક્ષરે ગુજરાતીની નોટબુકમાં લખવાનું રહેશે. તો આજનો અભ્યાસ અહીં પૂર્ણ કરીએ છીએ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.